नमस्कार बाळ मित्रों, धोरण 6 विषय गुजराती एम आपणे द्वितीय सत्रनो कोर्स चालू करी दीधो छे। तो पहला वीडियो नी अंदर मैं तमने कविता 10 आला लीला वासळिया ए समझावी दीधी अने शब्द समजूती अने विकल्प अने एक एक वाक्यमां सवालना जवाब ए पण मैं तमने समझावी दीधा। एमां हवे जो पेज नंबर 3 तेमां स्वाध्याय छे, एमा लिखू छे के नीचेना प्रश्नना उत्तर लखो। प्रश्न नंबर 1 छे स्वाध्यायनी अंदर पाठ्यपुस्तकमां तमे जुओ तेमां लखेलू छे प्रश्न नंबर 1 के नीचेना प्रश्नना उत्तर लखो। तो पहेलो ज प्रश्न छे, मैं अहींया जवाब लख्या छे, तमारे पाठ्यपुस्तकनी अंदर जोवानुं छे प्रश्न नंबर 1 कयो छे। तो जे प्रश्न नंबर 1 के वासळी उतारवी एम कवि शा माटे कहे छे, बनावी एम शा माटे नहीं। फरीथी प्रश्न बोलू छू, तमे पहेला पाठ्यपुस्तकमां જોજો प्रश्न नंबर 1 कयो छे स्वाध्यायनी अंदर के वासळी उतारवी एम कवि शा माटे कहे छे, बनावी एम शा माटे नहीं। तो एनो आपणे जवाब अहींया जोईए। प्रश्न नंबर 1 नो उत्तर नंबर 1 के जोईए आपणे के उतरावू एटले छोलीने कापीने घाट आपवो, वासमांथी वासळी बनाववा माटे छोलीने कापीने एनी रचना करवामां आवे छे, तेथी वासळी उतरावी कहेवाय, वासळी बनाववी नहीं। प्रश्न नंबर 1 स्वाध्यायनी अंदर तेमां जोजो प्रश्न नंबर 1 नो आ जवाब छे। तो आ जवाब तमारे प्रश्ननी साथे लखवानो रहेशे। फरीथी हुं प्रश्ननो जवाब रिपीट करू छुं के उतरावू एटले छोलीने कापीने घाट आपवो, वासमांथी वासळी बनाववा माटे छोलीने कापीने एनी रचना करवामां आवे छे, तेथी वासळी उतरावी कहेवाय, वासळी बनाववी नहीं। हवे जो प्रश्न नंबर 2 छे के गीतना आधारे वासळीनुं वर्णन करो। कविता आपणे समजी चूक्या छीए, तो ए गीतना आधारे आपणे वासळीनुं वर्णन करवानुं छे। तो प्रश्न नंबर 2 नो अहींया जवाब मे लख्यो छे। उत्तर नंबर 2 के वासळी लीला वासमांथी बनावेली छे, के वासळी छे एसेमांथी बनावेली छे, तो के छे लीला वासमांथी बनावेली छे। तो वासळी ऊपर हंस पोपट ने मोर मुकवामां आव्या छे, तो वासळीनी शोभा माटे तेने 4 ठूंता लगाडेला छे, तो आ वासळी सुंदर रीते शणगारेली छे। आपणे आ प्रश्ननी અંદર વાસળીનું વર્ણન કરવાનું છે। તો પ્રશ્ન નંબર 2 આપેલો છે કે ગીતના આધારે વાસળીનું વર્ણન કરો। ફરીથી એ પ્રશ્નનો જવાબ તમને સમજાવું છું કે વાસળી લીલા વાસમાંથી બનાવેલી છે, વાસળી ઉપર હંસ પોપટ ને મોર મૂકવામાં આવ્યા છે, તો વાસળીની શોભા માટે તેને 4 ફૂંતા લગાડેલા છે, તો આમ વાસળી સુંદર રીતે શણગારેલી છે। તો પ્રશ્ન નંબર 2 નો આ જવાબ હતો। હવે જોઈએ પ્રશ્ન નંબર 3 કે ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે અને શા માટે। ફરીથી પ્રશ્ન બોલું કે ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે અને શા માટે। તો જોઈએ આપણે એમાં ઉત્તર નંબર 3 કે ગીતમાં મોતીડા શબ્દ खेतर मा झूलता डूंडा मा रहेला दाणा माटे वपरायो छे। कोनी माटे वपरायेलो छे, तो के खेतर मा जे झूलता डूंडा छे एना दाणा माटे आ शब्द वपरायो छे। तो मोती कीमती छे, मोती जेवा अनाज ना दाणा पण कीमती छे। बाळ मित्रो, प्रश्न नंबर 1 2 ने 3 तमने समजाव्या स्वाध्यायना। फरीथी प्रश्न 3 नो जवाब फरीथी बोलू छु કે ગીતમાં મોતીડા શબ્દ ખેતરમાં ઝૂલતા ડુંડામાં રહેલા
દાણા માટે વપરાયો છે. મોતી કિંમતી છે, મોતી જેવા અનાજના દાણા પણ કિંમતી છે. તો પ્રશ્ન નંબર સ્વાધ્યાયનો એક પૂરો થયો છે. હવે તમે જો પ્રશ્ન નંબર બે કે નીચેના પ્રશ્નના ઉત્તર વિચારીને લખો. તો પ્રશ્ન એ એક થી છ છે, પ્રશ્ન કેટલા છે એક થી છ, પણ એ તમારી જાતે તમારા વિચારો વ્યક્ત કરીને આ પ્રશ્નના જવાબ તમારી જાતે લખવાના રહેશે. તો હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દ લખો. પાઠ્યપુસ્તકમાં જો ઉદાહરણ તમને આપ્યું જ છે તો તમને ખ્યાલ આવી જશે કે આનો જવાબ શું આવે છે, બરોબર. તો આપણે જોઈએ આપણે કે ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દ લખો. ઉદાહરણમાં આપણે લખ્યું છે અહીંયા આંગળી, તો અહીંયા અંગૂઠી. તમને ખ્યાલ આવી ગયો હવે કે હવે શું લખવાનું છે આપણે. તો જોઈએ આપણે કાન છે, તો કાન છે તો એમાં શું પહેરવામાં આવે, તો કે છે કુંડળ. તો આપણે તમારે પાઠ્યપુસ્તકમાં સામે જવાબ શું લખવાનો છે, કુંડળ. કે કાનમાં શું પહેરવામાં આવે, તો કે છે કુંડળ. હવે જોઈએ નાક, તો નાકની અંદર શું પહેરવામાં આવે છે, તો તમને તરત ખ્યાલ આવી જશે કે નાક છે તો તરત નથળી. તો નાકમાં શું પહેરવામાં આવે છે, તો કે છે નથળી. હવે જોઈએ હાથ, તો હાથમાં શું પહેરવામાં આવે છે, તો એમાં આપણે લખ્યું છે કંકણ અને કડું. શું લખ્યું છે, કંકણ અને કડું. હવે જોઈએ ચોથું, પગ લખ્યા છે, તો પગની સામે આપણે શું લખ્યું છે અહીંયા, ઝાંઝર અને નુપુર, બે અર્થ થાય છે. પગમાં શું પહેરવામાં આવે છે, તો કે છે ઝાંઝર અને નુપુર. હવે છે ડોક, તો ડોકમાં શું પહેરવામાં આવે છે, તો કે છે હાર અને સાંકળી. હવે છઠ્ઠું છે કેળ, તો કેળમાં શું પહેરવામાં આવે છે, તો કે છે કંદોરો. આપણે કવિતાની અંદર જે જે શબ્દો આવ્યા છે એ શબ્દો અહીંયા લખવાના રહેશે. કે ઉદાહરણ તરીકે તમને આંગળી તો અંગૂઠી છે, કાન તો કાનમાં શું પહેરવામાં આવે છે, તો કે છે કુંડળ. નાકમાં તો કે છે નથળી, હાથમાં તો કંકળ, પગમાં તો કે ઝાંઝર, ડોકમાં તો કે છે હાર અથવા તો સાંકળી, કેળમાં તો કંદોરો. તો પ્રશ્ન નંબર ત્રણ ઉદાહરણ મુજબ છે એ અહીંયા લખ્યા છે, એ તમારી નોટની અંદર લખવાના છે. તો હવે પાના નંબર જુઓ ચોથું, તેમાં લખ્યું છે કે નીચેના શબ્દો માટે ગીતમાં વપરાયેલ શબ્દો શોધીને લખો. તો આપણે અહીંયા લખ્યું છે કે નીચેના શબ્દો માટે ગીતમાં વપરાયેલ શબ્દો શોધીને લખવાના છે. તો ગીતની અંદર આ લોકગીત છે એની અંદર જે જે શબ્દો આપણે ઉપયોગમાં લીધેલા છે એ આપણે અહીંયા એના જવાબ લખવાના છે. તો સૌ પહેલા શું છે, ઉત્તર. તો આપણે અહીંયા લખ્યું છે ઉત્તર, તો આપણે કવિતા સમજ્યા છે કે ઉત્તર, તો ઉત્તર શબ્દ છે કવિતામાં આવે છે કે નહીં એનો અર્થ, તો એનો અર્થ શું થાય છે, ઓતરા. એ કવિતા તમે વાંચો તો ખ્યાલ આવી જશે કે ઓતરા, બરોબર. હવે છે ખેતર, તો ખેતરમાં જે શબ્દ કવિતામાં ઉપયોગમાં લેવામાં આવ્યો છે શબ્દ એ કયું છે, તો ખેતર તો ખેતરડા. હવે છે વરસાદ, તો વરસાદ કવિતાની અંદર શું લખ્યું છે, તો કે છે મેહ. વરસાદને કવિતાની અંદર શું લખ્યું છે, મેહ. પછી છે પાક, તો પાકની સામે શું લખ્યું છે, મોલ. હવે દિશા, દિશા તો દિશા કવિતાની અંદર શું લખ્યું છે આપણે, તો કે છે દસ. અને પ્રભુ એટલે કે કૃષ્ણ ભગવાન, તો કૃષ્ણ ભગવાનને કવિતામાં શું નામ સંબોધન કરવામાં આવ્યું છે, તો કે છે પ્રભુજી. કવિતામાં તમે વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે આ જે શબ્દો છે એ કવિતાની અંદર આવ્યા છે કે નહીં. તો હવે તમે સમજી ગયા. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ કે નીચેની પંક્તિનો અર્થ તમારા શબ્દોમાં લખો. કવિતા તો તમારે મોઢે આખી કરવાની જ છે ને, તમને ખ્યાલ આવી જશે, પણ કવિતા તમને આપેલી છે એની અંદર તમારે જોવાનું છે અને જો પંક્તિ કઈ છે. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. હવે આ કાવ્ય પંક્તિ છે એનો અર્થ આપણે સમજાવવાનો છે. મેં અહીંયા બોર્ડ પર અર્થ લખ્યો છે,
तमारे पंक्ति साथे नीचे एनो अर्थ लखवानो रहेशे। तो आपणे जोईए के काव्य पंक्ति छे के खेतरिये काय झूली रह्या छे, मोल एटले के जे खेतरमां पाक झूली रह्या छे। मोले मोले गूथी दीधा प्रभुजीए मोतीरारे लोल, એટલે કે છે કે ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે, પાકના ડુંડા દાણાથી ભરેલા છે, જાણે પ્રભુએ મોતી ન ગૂંથ્યા હોય। મસ્ત મજાની આ કવિતા છે, એ લોકગીત છે, મેં તમને સમજાવી છે, તમને ધ્યાનથી સમજમાં આવી ગઈ હશે। તો ફરીથી હું આ કવ્ય પંક્તિનો ભાવાર્થ તમને કહું છું કે ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે, તો પાકના ડુંડા દાણાથી ભરેલા છે, જાણે પ્રભુએ મોતી ન ગૂંથ્યા હોય। તો બાળ મિત્રો, આજે કવિતા 10 આલા લીલા વાસળિયા એ તમને મેં સમજાવી દીધા છે। તો તમારે કવિતા લખવાની છે અને શબ્દ સમજૂતી અભ્યાસ અને સ્વાધ્યાય આ લેશનમાં તમારે લખવાનું રહેશે અને લેશન કરીને મને મોકલવાનું છે, જેથી કરીને હું જોઈ શકું અને પાઠ 1 પરીક્ષાની તૈયારી તમે કરજો। આભાર।